આજે આપણે વાત કરીશું કે તમારા યુટ્યુબ ચેનલની અંદર સ્ટોરીનું ઓપ્શન ક્યારે આવે છે અને સ્ટોરીનું ઓપ્શન આવે તો એની અંદરથી આપણને શું ફાયદો થાય છે। તો મિત્રો ખાસ વિડીયોની અંદર બન્યા રહેજો। મિત્રો તમારી યુટ્યુબ ચેનલની સ્ટોરી એટલે કઈ ટાઈપ હું તમને અહીંયા સ્ક્રીનમાં દેખાડું છું કે સ્ટોરી આવવાથી તમારી ચેનલની અંદર વ્યૂઝ મિત્રો વધારે મળે છે। જેવા કે હું અહીંયા સ્ટોરી આપણે જોઈ લઈએ તો મિત્રો આ ટાઈપની સ્ટોરી ઓપ્શન આવે અહીંયા શોર્ટ વિડીયો હું તમને સ્ટોરી દેખાડી દઉં કઈ ટાઈપની સ્ટોરીના વિડીયો કઈ ટાઈપના હોય ને હું તમને અહીંયા દેખાડી દઉં છું। અમારી અલગ ચેનલ છે જે લોગિન કરી લઉં છું મિત્રો ખાસ। તો આ ચેનલની અંદર છે ને તમારી યુટ્યુબ ચેનલની અંદર સ્ટોરીનું ઓપ્શન ક્યારે આવે છે અને સ્ટોરીનું ઓપ્શન આવવાથી આપણી ચેનલની અંદર શું ફાયદો થાય છે। તો મિત્રો ફાયદો એ કે તમને વ્યૂઝ વધારે મળે છે સ્ટોરી લગાવવાથી। સ્ટોરી કેવી રીતે લગાવવાની અને સ્ટોરીનું ઓપ્શન કેટલા સબસ્ક્રાઈબ હોય તો આવે છે એની આજે આપણે વાત કરવાના છીએ। અને સ્ટોરી કઈ ટાઈપની હોય તો મિત્રો અહીંયા સ્ટોરી હું અહીંયા જોઈ લો આપ હું તમને દેખાડી રહ્યો છું મારી સ્ટોરી આપ જોઈ રહ્યા છો। તો અહીંયા મારી સ્ટોરી ચડાવેલી છે। સ્ટોરી ચડાવવાથી ફાયદો એ છે કે તમે કોઈ પણ તમારી વિડીયો અપલોડ કરી છે અને વિડીયોની સ્ટોરી એટલે કે જે રીતે તમે સ્ટેટસ ચડાવો છો ને એ રીતે મિત્રો એક જાહેરાત છે અને સ્ટોરી દરેકના સબસ્ક્રાઈબ ના કરેલી હોય એના ચેનલની અંદર પણ તમારી સ્ટોરી દેખાય છે। તો કેવી રીતે આ સ્ટોરીનું ઓપ્શન આવે છે તો મિત્રો સ્ટોરીનું ઓપ્શન ત્યારે આવે છે કે તમારા જ્યારે 10,000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે તો મિત્રો તમારે સ્ટોરીનું ઓપ્શન ઓટોમેટિકલી આવી જશે। મિત્રો કોઈ પણ એની અંદર પ્રોસેસ કરવાની જરૂર નથી, ઓટોમેટિક આવી જશે। એની અંદર કોઈ પણ મહેનત કરવાની જરૂર નથી। ઘણા બધા લોકો વિડીયો બનાવે છે, તમારે આ ટાઈપનો ઈમેલ કરવો પડશે, આ ટાઈપનો યુટ્યુબની સાથે વાત કરવી પડે છે। મિત્રો એવું કાંઈ નથી। મિત્રો યુટ્યુબનો રૂલ છે કે તમારા યુટ્યુબ ચેનલની અંદર 10,000 સબસ્ક્રાઈબ થઈ ગયા છે તો તમને સ્ટોરીનું ઓપ્શન મિત્રો એવું નથી કે તમારા 10,000 સબસ્ક્રાઈબ થઈ ગયા તરત તમને ઓપ્શન મળી જાય। થોડી મિત્રો વાર તો લાગવાની છે, એની ઉપર સબસ્ક્રાઈબ થવા જોઈએ તો તમને મતલબ ઓપ્શન મળે છે। હવે સ્ટોરીનું ઓપ્શન કઈ જગ્યાએ મળે તો મિત્રો આપણે યુટ્યુબ ચેનલને આપણે ઓપન કરીએ। જો તમારા 10,000 સબસ્ક્રાઈબ થઈ ગયા છે તો તમને સ્ટોરીનું ઓપ્શન મળ્યું છે કે નહીં તે ચેક કરવા માટે તમારે અહીંયા વિડીયો અપલોડ કરવાનું એક ઓપ્શન આવે છે, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ તો અહીંયા તમને આ ટાઈપના 5 ઓપ્શન જોવા મળતા હશે, જેની અંદર એક ચોથા નંબરનું ઓપ્શન છે સ્ટોરીનું। આપ જોઈ લો આ સ્ટોરીનું ઓપ્શન છે ચોથા નંબરનું, એની અંદર સ્ટોરી ચડાવવાની છે। સ્ટોરી કેવી રીતે ચડાવવાની, તમે કોઈ પણ વિડીયો અપલોડ કરી છે તો મિત્રો એની જાહેરાત માટે તમારે પહેલાં ખુદ શૂટ વિડીયો કરવાનો છે આ રીતે બોલીને કે અમારી આ વિડીયો આવી ગઈ છે તો એને ખાસ જોવાનું ભૂલતા નહીં મિત્રો। એની લિંક આપણા ફોટો જે વિડીયો હોય ને એની ઉપર લગાવવાની આવે, જે લોકો એની ઉપર ટચ કરે ને ઓટોમેટિક એ વિડીયો પ્લે થઈ જશે। તો મિત્રો જેવી કે અહીંયા હું આપણે ચેનલ જો અમે જે સ્ટોરી ચડાવેલી છે દાખલા તરીકે આપણે અહીંયા હું પ્લે કરું છું। જો તમે મિત્રો યુટ્યુબ એડસનની અંદર આપ જોઈ રહ્યા છો મિત્રો અહીંયા સ્ટોરીનો ઓપ્શન છે। જેવા આ લોકો આ સ્ટોરી ઉપર ક્લિક કરે ને એટલે અહીંયા લખેલું છે વોચ વિડીયો એટલે ડાયરેક્ટલી મારો વિડીયો અહીંયા પ્લે થઈ જાય છે। આ રીતે જોઈ લો અહીંયા મારી વિડીયો અહીંયા આવી જાય છે, જોઈ લો ટેકનિકલ જય ગોગાની એ વિડીયો ચાલુ થઈ જાય છે। આ રીતે એ રીતે તમારે સ્ટોરી ચડાવવાની છે। તમારી કોઈ પણ વિડીયોની અંદર વ્યૂઝ ના મળતા હોય તો એની અંદર એ ફાયદો થાય છે કે તમને મિત્રો વ્યૂઝ વધારે મળે અને જ્યાં સુધી તમારા 10,000 સબસ્ક્રાઈબ નથી થયા ત્યાં સુધી મિત્રો તમને વ્યૂઝ પણ ઓછા મળે છે અને જ્યારે સ્ટોરી ચડાવો છો ને તો મિત્રો તમને સ્ટોરીના લીધે પણ વધારે વ્યૂઝ મળે છે। અત્યારે મોટી મોટી ચેનલવાળા જે પણ નવા ગીતો આવતા હોય ને એની સ્ટોરી ચડાવે છે, તમે જોતા હશો। દાખલા તરીકે મેં અહીંયા સ્ટોરી ચડાવેલી છે, આ બીજી સ્ટોરી છે, જોઈ લો આ ત્રીજી સ્ટોરી છે, એની અંદર કેટલા વ્યૂઝ મળ્યા છે તો અહીંયા નીચે લખેલું જ આવે છે ખાસ કે એ વ્યૂઝ મળ્યા હોય ને એનાથી મિત્રો અહીંયા લખેલું છે, જોઈ લો અહીંયા 3,763 વ્યૂઝ લોકોએ જોયું છે। એમાંથી મિત્રો 200, 300 અથવા 400 તો તમારા સ્ટોરીમાંથી તમારી લિંક જોવા માટે વિડીયો જવાના જ છે। આ રીતે તમારી સ્ટોરી ચડાવો જેથી તમને મિત્રો વ્યૂઝ મળે અને આ સ્ટોરીનું ઓપ્શન તમને કીધું ને કે 10,000 સબસ્ક્રાઈબ થાય ને ત્યારે તમને મળે છે મિત્રો, ઓટોમેટિક મળે છે। એની અંદર તમારે કોઈ પણ પ્રોસેસ કરવાની જરૂર નથી। ઘણા લોકો એવું કહે છે કે અંદર કોઈ પ્રોસેસ કરવી પડે તો મિત્રો એની અંદર કોઈ પણ તમારે પ્રોસેસ કરવાની જરૂર નથી। આ સ્ટોરીનું ઓપ્શન તમને મળી જશે। હવે આ મારી ચેનલ છે ને એની અંદર 20,000 અત્યારે સબસ્ક્રાઈબ છે તો મને સ્ટોરીનું ઓપ્શન પહેલેથી મતલબ મળી ગયેલું છે। તો આ રીતે તમે સ્ટોરીનું ઓપ્શન મળી જાય। સ્ટોરીની કેવી રીતે ચડાવી તો સ્ટોરીની વાત કરીએ કે સ્ટોરી કેવી રીતે ચડાવી તો દાખલા તરીકે તમે કોઈ પણ વિડીયો અપલોડ કરી છે અને એની તમારે જાહેરાત કરવી છે સ્ટોરીની અંદર તો પહેલાં તો તમારે શૂટ તમારી કેમેરાની આ રીતે શૂટ કરી લેવાની છે અને એની અંદર તમારે બોલી લેવાનું છે કે ભાઈ અમારી આ વિડીયો આવી ગઈ છે અથવા આ વિડીયો આવવાની છે તો ખાસ એ વિડીયોને જોવાનું ભૂલતા નહીં। આ વિડીયો આવી ગઈ છે એ રીતે તમારે કેમેરાની અંદર શૂટ કરવાનું છે। દાખલા તરીકે અહીંયા યુટ્યુબ ઓપન કરું, અહીંયા સ્ટોરીનું ઓપ્શન હું ઓપન કરું, આ રીતે સ્ટોરીનું ઓપ્શન ઓપન થશે, બરાબર છે। હવે તમારે જે બોલવાનું છે ને એ તમારે અહીંયા બોલી લેવાનું છે। દાખલા તરીકે આપણે થોડુંક હું કટ બનાવી લઉં તો હું અહીંયા દાખલા તરીકે આ બરાબર છે પ્લે થઈ ગયું સમજી લો, બરાબર છે। તો અહીંયા થોડુંક
આપણે વિડીયો બનાવવાનો તો આ રીતે કટ કરી લો, બરોબર છે। ત્યાર પછી અહીંયા ઘણા બધા ઓપ્શનો આપેલા છે, એની ઉપરથી અહીંયા પહેલા નંબરનું ઓપ્શન છે સ્ટીકર વાળું, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા પછી તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે। આ ટાઈપનું ઓપ્શન મળે એટલે જો તમારી ચેનલની લિંક મૂકવી છે તમારા વિડીયો ઉપર તો મિત્રો અહીંયા એક ઓપ્શન પહેલા જ નંબરનું છે, અહીંયા મેથડ લખેલું છે, એની ઉપર આપણે ક્લિક કરીએ અને અહીંયા આપણે સર્ચ કરવાની છે તમારી ચેનલ। દાખલા તરીકે હું મારી ચેનલ અહીંયા સર્ચ કરું છું, જોઈ લો આ રીતે। તો અહીંયા ટેકનિકલ જય ગોગા, તો મિત્રો અહીંયા મારી ચેનલ આ રીતે સર્ચમાં આવી જશે। જોઈ લો આ ચેનલ આવી ગઈ છે, હું એની ઉપર આ રીતે ક્લિક કરું છું એટલે આ મારી ચેનલનું નામ છે। જે લોકો ખાલી એની ઉપર આ રીતે ટચ કરશે ને એક વખત તો પણ મિત્રો મારી અહીંયા ચેનલ ઓપન થઈ જશે, બધી વિડીયો ત્યાંથી જોવા મળશે। અને તમારે એક જ વિડીયોની દાખલા તરીકે લિંક મૂકવી છે તો એને કેવી રીતે મૂકી શકાય, તો મિત્રો ચલો હું એ તમને લિંક મૂકતા પણ શીખવાડી દઉં। તો ફરીથી તમારે અહીંયા આની ઉપર સ્ટીકર ઉપર ક્લિક કરવાનું, ત્યાર પછી અહીંયા વિડીયોઝ લખેલું છે એની ઉપર તમારે ક્લિક કરવાનું। જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા વિડીયો તમારી આવી જશે અને અહીંયા અપલોડ કરેલું છે, અહીંયા જોયેલી વિડીયો છે ને અહીંયા અપલોડ લખેલું છે। તો આપણે અપલોડ ઉપર ક્લિક કરી લઈએ। અપલોડ ઉપર જેવું તમે ક્લિક કરશો એટલે તમારી જે પણ વિડીયો હશે મિત્રો અહીંયા જોવા મળશે, અથવા તમારે આમાંથી કોઈ પણ એક વિડીયો લેવી છે, દાખલા તરીકે આ વિડીયોની જાહેરાત આપણે કરવી છે, આ વિડીયોની લિંક આપણે ઉપર મૂકવી છે આપણી વિડીયો ઉપર, તો મિત્રો આ રીતે તમે એને તમારી વિડીયો આ રીતે મૂકી શકો છો। જો મિત્રો માહિતી ગમી તો ખાસ हमारी टेक्निकल जय गूगल यूट्यूब चैनल ने सब्सक्राइब करवानुं भूलता नहीं। अमरी चैनल अंदर दरेक माहिती लाइव प्रूफ साथ हूँ साची आपू छूं मित्रों, और दरेक माहिती एकदम साची आपू छूं। यूट्यूब ने लगती दरेक माहिती हमारी चैनल में तमने मळती रहेशे मित्रों। तो खास चैनल ने सब्सक्राइब करवानुं भूलता नहीं, टेक्निकल जय गूगल ने। बीजू कि मित्रों स्टोरी चढ़ाववाथी मित्रों तमने व्यूज वधारे मळवाना छे, पाक्को गेरंटी साथे हूँ कहूँ छूं। कारण के जे लोकोने खबर नथी कि स्टोरी एटले शुं मित्रों, घणा लोकोने स्टोरी चढ़ावता पण नथी आवडतुं, तो तमारे खुदने पहला कैमराथी शूट करी लेवानी छे मित्रों, अने जे पण तमे विडियो बनावी छे एनी स्टोरी चढ़ावो मित्रों, तमने व्यूज वधारे मळशे ऑटोमेटिक। एना आधार पर तमने व्यूज पण वधारे मळशे। अने स्टोरी वस्तु एवी छे कि जे लोकोए सब्सक्राइब करेली चेनल ना होय ने एमना मोबाइलमां पण देखाय छे मित्रों। तो खास मित्रों जे लोकोने सब्सक्राइब 10,000 थई गया छे तो खास ए जोई लो कि 10,000 सब्सक्राइब थई गया छे, स्टोरी वाळुं ऑप्शन चालू थई गयुं छे। तो तमे पण तमारा विडियोनी जाहेरात करी शको छो। स्टोरी चढ़ावो मित्रों, जेथी तमने व्यूज पण वधारे मळशे, सब्सक्राइब पण मळशे, अने सब्सक्राइब ने व्यूज मळे छे એટલે તમને अर्निंग पण वधारे थवानी छे ज मित्रों। तो जो मित्रों माहिती तमने गमी हो तो चैनल ने सब्सक्राइब करजो, अने यूट्यूब ने लगती दरेक विडियो अपनी चैनल ની અંદર મેં ચડાયેલી છે મિત્રો, અને દરેક ગુજરાતી ભાષામાં છે। તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મિત્રો તમને મળતી રહે મિત્રો। અને આપણે દરેક વિડીયો નવા નવા અંદાજમાં બનાવીએ છીએ। જે પણ યુટ્યુબને લગતી જે પણ વિડીયો હશે ને એ હું તમને જે પણ માહિતી કોઈ પણ ડિટેલ હશે હું તમને આપવાની ફૂલ કોશિશ જરૂર કરીશ મિત્રો। એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો। જે પણ નવા યુટ્યુબર છે એમના માટે ખાસ, અને હું તો ગુજરાતી તમારો છું, ગુજરાતી લોકો માટે ખાસ મિત્રો કહું છું કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે ગુજરાતીમાં તમને હું માહિતી આપું છું મિત્રો। તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો। ટેકનિકલ જય ગોગાને।